हेलो स्टूडेंट, हूँ काजल राखोलिया। वेट डिजिटल एजुकेशन में फरीथी तमारू एक वक्त हार्दिक स्वागत है। आगळनो जे कई वीडियो हतो एमनी अंदर आपणे लगभग चेप्टर की शुरुआत करी हती अने एमनी अंदर जोयुं हतुं के जे कई बेजिक कॉन्सेप्ट है, ओके, इलेक्ट्रोकेमिस्ट्री अंदर शूँ बेजिक शूँ आवे छे एमना विशे आपणे चर्चा करी हती। आ सिवाय जे कई विद्युत रासायणिक सेल छे, ओके, 1.1 वोल्ट ज्यारे एमनो पोटेन्शियल थाय छे ત્યારે આપણે એમને વોલ્ટેઇક કોષ કહીએ છીએ, ઓકે। તો 1.1 વોલ્ટ કરતાં જ્યારે વધી જાય છે ત્યારે શું થતું હતું, અને એમના કરતાં ઓછી જ્યારે એમનો પોટેન્શિયલ હોય, ઓકે, ત્યારે શું થતું હતું, અને બિલકુલ 1.1 વોલ્ટ હતો ત્યારે તો આપણને ખબર જ છે કે રાસાયણિક પ્રક્રિયા જ થતી નહોતી, બરાબર। ઇલેક્ટ્રોન પણ નહોતા વહેતા નહોતા, અને જે કંઈ ઇલેક્ટ્રિસિટી છે, જે કંઈ કરંટ છે, એમનો પણ ફ્લો હતો નહીં। नेक्स्ट हवे आपणे गैल्वेनिक कोष विषे थोड़ूक जोवाना छीए। जो कि आगळना वीडियोनी अंदर लगभग आपणे बधुं जोई ज गया छीए, बराबर, गैल्वेनिक कोष विषे, छतां पण फरीथी आपणे एक वखत जोई लईए कि गैल्वेनिक कोष शुं छे। अगाउ दर्शाव्या प्रमाणे गैल्वेनिक कोष एवो विद्युत रासायणिक कोष छे जे स्वयंस्फूरित रेडॉक्स प्रक्रियानी रासायणिक ऊर्जा विद्युत ऊर्जा में परिवर्तित करे छे, बराबर। आपने खबर है कि आ चेप्टर ज एटला माटे छे कि रासायणिक ऊर्जा शेमा रूपांतरण थतुं हशे, विद्युत ऊर्जा की अंदर रूपांतरित थतुं हशे। आ उपकरण में स्वयंस्फूरित रेडॉक्स प्रक्रिया की गिब्स ऊर्जा, बराबर, गिब्स ऊर्जा शू है पण आगळ आवशे, एमां पण आपणे आवुं ज इक्वेशन तारवशुं, बराबर। इक्वेशन आपणे डिराइव करवाना छीए। नेक्स्ट, विद्युतीय कार्य में रूपांतरण थाय छे, शुं कीधुं छे कि स्वयंस्फूरित रेडॉक्स प्रक्रिया की जे कंई गिब्स ऊर्जा छे, गिब्स ऊर्जा नुं कार्य में रूपांतरण थाय छे, जेमनो उपयोग मोटर चलावा, हीटर, पंखो, एटेक्स्ट्रा कोईपण इलेक्ट्रिसिटी वाळुं साधन छे एमने चलावा माटे थाय छे। डेनियल कोष के जेमने आपणे अगाउ चर्चा करी गया छीए, बराबर, शुं थाय छे कि झिंकमांथी Zn+2 बने छे अने Cu+2मांथी Cu बने छे, मतलब कि अहींया ऑक्सिडेशन अने रिडक्शन प्रक्रिया छे थाय छे। आ प्रक्रिया बे अर्ध प्रक्रियाओनुं संयोगीकरण छे जेमनो सरवाळो कुल कोष प्रक्रिया आपे छे, ओके। हवे आपणे ए जोई लईए, सौथी पहेला आपणे फरीथी एक वखत जे कंई डेनियल कोष छे, ओके, એમના વિશે ચર્ચા કરી લઈએ, બરાબર। ડેનિયલ કોષ છે એ શું છે, તો ગેલ્વેનિક કોષની અંદર આપણે વાત કરી હતી કે ધારો કે આ શું છે, એક વિદ્યુત વિભાજ્ય દ્રાવણ છે, સોરી, એક પાત્ર છે, અને આ બીજું એક પાત્ર છે, બરાબર। એમની અંદર આપણે શું લેતા હતા, થોડુંક સ્પીડલી જઈશ કેમ કે આપણે આ સમજી ગયા છીએ, બરાબર। આમની અંદર આપણે વિદ્યુત વિભાજ્ય દ્રાવણ લેતા હતા, અહીંયા આપણે કયું દ્રાવણ લીધું હતું, તો કે ઝિંક સલ્ફેટનું દ્રાવણ લીધું હતું, ઓકે। અને અહીંયા એવી જ રીતના આપણે બીજું એક દ્રાવણ લેતા હતા, બરાબર। અહીંયા આપણે શું કરતા હતા, કોઈ એક બીજું દ્રાવણ લેતા હતા, અને એ દ્રાવણ લીધું હતું આપણે કોપર સલ્ફેટનું, જેમની અંદર ઝિંક સલ્ફેટ હતું એમની અંદર આપણે કોપર સલ્ફેટનું દ્રાવણ, જેમની અંદર ઝિંક સલ્ફેટનું દ્રાવણ છે એમની અંદર આપણે જે કંઈ વિદ્યુત ધ્રુવ લેતા હતા, ઓકે। વિદ્યુત ધ્રુવ અને વિદ્યુત વિભાજ્ય દ્રાવણની ડેફિનેશન પણ જોઈ હતી આપણે। આ જે કંઈ વિદ્યુત ધ્રુવ છે શેનો છે, તો કે ઝિંકનો વિદ્યુત ધ્રુવ છે, ઓકે। સાથે સાથે આ જે કંઈ વિદ્યુત ધ્રુવ, અહીંયા એક આપણે વિદ્યુત ધ્રુવ લઈએ છીએ બીજો, અને એ છે આપણો કોપરનો વિદ્યુત ધ્રુવ, ઓકે। હવે વચ્ચે આપણે એક ક્ષાર સેતુ લીધી હતી, એમની પણ વાત કરી હતી। ક્ષાર સેતુ શું છે, તો કે ક્ષાર સેતુ યુ આકારની નળી છે, અને એમની અંદર યુ આકારની કાચની નળી છે, અને એમની અંદર KCl છે, એ પ્રસ્ફુરિત KCl એમની અંદર ભરેલું છે, ઓકે। અને સાથે સાથે આપણે બીજી વાત એ પણ હતી કે આ બંને જે કંઈ વિદ્યુત ધ્રુવો છે એમને આપણે વોલ્ટમીટર વડે આપણે એમને જોડીએ છીએ, બરાબર। અહીંયા કોઈ એક એમીટર આપણે લગાવેલું છે, ઓકે। ચલો, આટલી આપણે વાત કરી હતી।
विद्युत ध्रुव शू था? ओके अँने कीधु तू एनोड अने आज कई कोपर नो विद्युत ध्रुव है एमने अपने कहू के थोड़। हवे अहीं थी थोड़ा आप आग वीए तो जे कई झींकनो विद्युत ध्रुव है, ओके झींकनो विद्युत ध्रुव है त्या रिएक्शन कई थाय छे? तो झींकना विद्युत ध्रुव पास अहीं जे कई रिएक्शन थाय छे, कई रिएक्शन थाय छे? तो के ऑक्सीडेशन नी रिएक्शन थाय छे। बराबर, केम आपने केम खबर पड़ी कि अहीं ऑक्सीडेशन नी रिएक्शन थाय छे? तो के झींक बराबर ए सॉलिड छे अने एमांथी शू बने छे? तो के Zn प्लस टू प्लस टू इलेक्ट्रॉन आवुं बने छे। अने अहींया आ जे कई ऑक्सीडेशन छे बराबर एमनी अवस्था केटली? बे छे, जीरो मांथी बे जेटली वधे छे अने एटला माटे अहींया कई अवस्था छे? ऑक्सीडेशन अवस्था थाय छे। अहींया एवी ज रीतना कोपरनुं शू थाय छे? तो के कोपर प्लस टू स्वरूपे छे एमनुं टू इलेक्ट्रॉन लईने એ શું કરે છે? તો કે કોપર સોલિડ બનાવે છે। અહીંયા પ્લસ ટુમાંથી ઝીરો થાય છે બરાબર, એટલે શું થયું? રિડક્શન થયું। અહીંયા આપણને પ્રોપર ધાતુ મળે છે તો આ જે કંઈ પ્રક્રિયા છે એમને આપણે કહેશું રિડક્શન। ઓકે, તો આપણે એવું પણ કહી શકીએ કે જે ધ્રુવ પર શું થાય છે? ઓક્સિડેશન પ્રક્રિયા થાય છે એમને આપણે કહેશું એનોડ। બરાબર, તો હવે આપણે એનોડની ડેફિનેશન લખીએ કે ભાઈ એનોડ કોને કહેવાય? ઓકે, એનોડ તો એનોડ એટલે શું થશે? કે જે ધ્રુવ પર ઓક્સિડેશનની પ્રક્રિયા થાય છે। ઓકે, ઓક્સિડેશનની પ્રક્રિયા થાય છે તેને આપણે કહેશું એનોડ। સાથે સાથે કેથોડની વાત કરીએ તો કેથોડ કોને કહેવાય? તો કે જે ધ્રુવ પર કઈ પ્રક્રિયા થાય છે? તો કે રિડક્શનની પ્રક્રિયા થાય છે। ઓકે, રિડક્શનની પ્રક્રિયા થાય છે તેમને આપણે કહેશું કેથોડ। ઓકે, એનોડ અને કેથોડ આ બંને વિશે આપણને ખબર પડી ગઈ। ઓકે, ચલો હવે આપણે જે કંઈ કોષ છે એમનું નિરૂપણ કેવી રીતના કરવું? બરાબર, સેલનું નિરૂપણ કેવી રીતના કરવું? આપણે કોષ છે તો એ કોષને લખી કેવી રીતના શકશું એ જોઈએ। તો કોષને લખવા માટે પહેલાં તો આપણે એક રિએક્શન લખીએ। બરાબર, કઈ રિએક્શન? તો આપણી જે કંઈ ગેલ્વેનિક કોષવાળી રિએક્શન છે એ જ લખીએ છીએ। ઝિંક પ્લસ સીયુ પ્લસ ટુ, એમાંથી શું બને છે? તો કે ઝેડએન પ્લસ ટુ પ્લસ સીયુ સોલિડ। ઓકે, આ એક્વિયસ, આ એક્વિયસ અને આ સોલિડ। આ જો ધારો કે કોઈ એક પ્રક્રિયા છે બરાબર અને આમને મારે દર્શાવવી છે સેલના સ્વરૂપમાં, તો સેલના સ્વરૂપમાં દર્શાવતી વખતે શું લખવાનું હોય છે? તો ઓક્સિડેશન બરાબર, જેમનું ઓક્સિડેશન થાય છે એ, ત્યાર પછી વચ્ચે આ જે કંઈ આવે છે એમને આપણે કહેશું ક્ષાર સેતુ। ક્ષાર સેતુ માટે આપણે ઊભી બે લાઇન દર્શાવીએ છીએ અને ત્યાર પછી આપણે શું દર્શાવીએ છીએ? તો કે રિડક્શન। ઓકે, ઓક્સિડેશન, ત્યાર પછી અહીંયા દર્શાવીએ છીએ રિડક્શન અને વચ્ચે જે કંઈ દર્શાવીએ છીએ છે આપણી ક્ષાર સેતુ। ચલો, અહીંયા આ આખી પ્રોસેસમાં મને ખબર છે કે કોનું ઓક્સિડેશન થાય છે? ઝિંક અને ઝેડએન પ્લસ ટુ। ઓકે, મારે આ રિએક્શન માટે સેલ લખવો છે બરાબર, આ પ્રોસેસ માટે મારે સેલનું નિરૂપણ કરવું છે તો કેવી રીતના કરીશ? ચલો, પહેલું તો ઓક્સિડેશન, એટલે અહીંયા ઓક્સિડેશન કોનું થાય છે? તો કે ઝિંકમાંથી ઝેડએન પ્લસ ટુ બને છે એટલે ઓક્સિડેશન થયું, તો એ લખશું આપણે ઝિંક બરાબર। શું લખશું? તો કે ઝિંક એમાંથી બને છે ઝેડએન પ્લસ ટુ, ઝિંક સોલિડ હતું, ઝેડએન પ્લસ ટુ એક્વિયસ બન્યું। ચલો, ઓક્સિડેશન પ્રોસેસ લખાઈ ગઈ, ત્યાર પછી આપણે શું લગાવશું? વચ્ચે ક્ષાર સેતુ।
હવે આપણે રિડક્શન પ્રોસેસ લખશું, તો રિડક્શન કોનું થાય છે? સીયુ પ્લસ ટુનું, બરાબર. અને એમાંથી શું બને છે? સીયુ સોલિડ. ઓકે, તો ઝેડએન, ઝેડએન પ્લસ ટુ, એમાંથી સીયુ પ્લસ ટુ અને સીયુ સોલિડ. તો આપણું એક શું થઈ ગયું કે આપણે એમને સાંકેતિક નિરૂપણ કર્યું, બરાબર. સેલ છે એમનું આપણે અહીંયા શું કર્યું છે? સાંકેતિક નિરૂપણ છે એ કર્યું, એમ આપણે કહી શકીએ. તો કેવી રીતના સાંકેતિક નિરૂપણ કરવાનું છે એ પણ આપણે જોઈ લીધું, બરાબર. ઓક્સિડેશન ક્યારે કહેવાય ને રિડક્શન ક્યારે કહેવાય એ પણ જોયું. એનોડ કોને કહેવાશે? તો કે જે જગ્યાએ ઓક્સિડેશન થશે એમને એનોડ, અને જે જગ્યાએ રિડક્શન પ્રક્રિયા થશે એમને આપણે કહેશું કેથોડ. ઓકે, હવે આપણે બુકની અંદર જોઈએ. ડેનિયલ કોષમાં અગાઉ ચર્ચા કરી એ પ્રમાણે, ઓકે, આપણે આ રિએક્શન જોઈ ગયા છીએ. બે અર્ધ પ્રક્રિયાઓ છે, એમનું કોમ્બિનેશન છે એ પણ આપણે જોયું હતું અગાઉ, કે ઝેડએનમાંથી ઝેડએન પ્લસ ટુ ઇલેક્ટ્રોન બને છે, એટલે કે ઓક્સિડેશન અર્ધ પ્રક્રિયા છે. અને સીયુ પ્લસ ટુમાંથી સીયુ સોલિડ બને છે, એટલે કે રિડક્શન અર્ધ પ્રક્રિયા છે. આ પ્રક્રિયાઓ ડેનિયલ કોષના બે જુદા જુદા ભાગમાં જોવા મળે છે. જોઈ હતી આપણે બે અલગ અલગ ભાગ કર્યા હતા. ઓકે, રિડક્શન અર્ધ પ્રક્રિયા કોપર વિદ્યુત ધ્રુવ પર થાય છે, જ્યારે ઓક્સિડેશન અર્ધ પ્રક્રિયા ઝીંક વિદ્યુત ધ્રુવ પર થાય છે. કોષના બંને ભાગોની અર્ધકોષ અથવા તો રેડોક્સ યુગ્મ પણ કહેવામાં આવે છે. ઓકે, ચલો હવે આપણે જોઈ લઈએ કે અહીંયા જે કંઈ આ ઝીંક છે એમના પર શું થાય છે. ઝીંકનો જે કંઈ વિદ્યુત ધ્રુવ છે એમના પર કઈ પ્રોસેસ થાય છે? તો અહીંયા થાય છે આપણી ઓક્સિડેશન પ્રોસેસ, બરાબર. ઓક્સિડેશનની શું થાય છે? પ્રક્રિયા થાય છે. એટલા માટે આપણે એમને શું કહી શકશું? તો કે એમને કહેશું ઓક્સિડેશન અર્ધકોષ. ઓકે, આમને આપણે શું કહેશું? આટલું જે કંઈ ઝીંક ઝેડએન પ્લસ ટુ વાળું છે એમને આપણે કહેશું ઓક્સિડેશન અર્ધકોષ. એવી જ રીતના અહીંયા જે કંઈ કોપરનું વિદ્યુત ધ્રુવ છે, બરાબર, કોપરનો જે કંઈ વિદ્યુત ધ્રુવ છે એમાં શું થાય છે? તો કે પ્રક્રિયા કઈ થાય છે? રિડક્શનની પ્રક્રિયા થાય છે. અને એટલા માટે જ એ જે કંઈ કોષ છે કયો અર્ધકોષ થશે, બરાબર. આખાને આપણે સંપૂર્ણ રીતે વિદ્યુત કોષ કહેશું, બરાબર. આખાને આપણે શું કહીશું? વિદ્યુત કોષ કહેશું. પણ આ ક્ષાર સેતુથી આ બાજુનો પોર્શન અને આ બાજુનો પોર્શન એ બંનેને આપણે અલગ અલગ રીતે શું કહેશું? અર્ધકોષ કહેશું, બરાબર. સંપૂર્ણપણે હશે તો એમને આપણે વિદ્યુત કોષ કહેશું, પણ જો બે ભાગ હશે તો આપણે એમને અર્ધકોષ કહેશું. આ બાજુ ઓક્સિડેશન પ્રક્રિયા થાય છે એમને ઓક્સિડેશન અર્ધકોષ કહેશું, અહીંયા રિડક્શન પ્રક્રિયા થાય છે એટલા માટે આપણે એને કહીશું રિડક્શન અર્ધકોષ. ઓકે, અને શું કહેશું આપણે? રિડક્શન અર્ધકોષ. અને આપણે આને કહેશું ઓક્સિડેશન અર્ધકોષ. ઓકે, નેક્સ્ટ હવે આપણે આગળ બુકમાં જોઈએ. આપણે જુદા જુદા જે કંઈ અર્ધકોષ છે એમના સંયોગીકરણથી ડેનિયલ કોષની ભાત પર અનેક ગેલ્વેનિક કોષની રચના કરી શકીએ છીએ. બીજી વસ્તુ, દરેક અર્ધકોષ ધાત્વીય વિદ્યુત ધ્રુવ ધરાવે છે જે વિદ્યુત વિભાજ્યમાં ડૂબાડેલા હોય છે. અને આ બંને અર્ધકોષ છે, ઝીંકનો અર્ધકોષ છે એમાં ઝીંકનો વિદ્યુત ધ્રુવ ડૂબાડેલો છે, અને કોપરનો જે કંઈ અર્ધકોષ છે એમની અંદર કોપરનો વિદ્યુત ધ્રુવ ડૂબાડેલ છે, બરાબર. અને આ બંને જે કંઈ અર્ધકોષ છે એમને વોલ્ટમીટર મારફતે ધાત્વીય વાયર દ્વારા જોડેલા હોય છે. બંને અર્ધકોષના વિદ્યુત વિભાજ્યને આંતરિક રીતે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે આપણે ક્ષાર સેતુ બતાવી, બરાબર ને. ક્ષાર સેતુ શું છે? તો કે યુ આકારની કાચની નળી છે અને એમની અંદર KCl ભરેલું છે. કેટલીક વાર બંને વિદ્યુત ધ્રુવને એક જ વિદ્યુત વિભાજ્ય દ્રાવણમાં ડૂબાડવામાં આવે છે, અને આવા કિસ્સામાં ક્ષાર સેતુ હોતી નથી. ઓકે, હવે આપણે એ જોઈ લઈએ. આ એક અર્ધકોષ થઈ ગયો, આ એક બીજો અર્ધકોષ થઈ ગયો. આપણે એમને આકૃતિ દ્વારા સમજી લઈએ કે આકૃતિ દ્વારા આપણને શું સમજ પડે છે. ઓકે, આ આપણી આકૃતિ છે, બરાબર. આ એક અર્ધકોષ છે અને આ બીજો અર્ધકોષ છે.
આખો એક કોષ કહેવાય અને આને અડધો કોષ અર્ધકોષ અને આ બાજુનો બીજો અડધો કોષ જે પેલું આપણે લખેલું ને કે ZN માંથી ZN પ્લસ 2 બરાબર આ એક્વિયસ અને આ છે સોલિડ તો આ આટલા માટેનું આ બાજુના માટેનું બરાબર અને અહીંયા શું લખી શકશું આપણે તો કે Cu પ્લસ 2 માંથી Cu સોલિડ ઓકે એક્વિયસ મીડિયમમાં તો આ આપણે આટલું લખી શકશું અહીંયા એટલે કે આ એક સ્વતંત્ર રીતે અર્ધકોષ છે અને આ એક બીજો સ્વતંત્ર રીતે અર્ધકોષ છે ક્ષાર સેતુ ક્યારે જોડવામાં આવે છે તો બંને પાત્રની અંદર વિદ્યુત વિભાજ્ય દ્રાવણ અલગ અલગ હશે જોજો અહીંયા આપણે કેમ ક્ષાર સેતુ આ ક્ષાર સેતુ છે બરાબર કેમ ક્ષાર સેતુ રાખેલી છે તો અહીંયા આપણું જે કંઈ દ્રાવણ છે શેનું હતું ઝીંક સલ્ફેટનું દ્રાવણ હતું અને આ જે કંઈ પાત્ર છે એ કોપર સલ્ફેટનું દ્રાવણ હતું મતલબ કે એક જ સેલની અંદર બે અર્ધ સેલ છે બે હાફ સેલ છે બરાબર એક જ કોષની અંદર બે હાફ કોષ છે બે અર્ધ કોષ છે એમની અંદર રહેલા વિદ્યુત વિભાજ્યના દ્રાવણ છે એ કેવા છે અલગ અલગ છે અને એ અલગ અલગ હોવાને કારણે આંતરિક સંબંધ થાય એટલા માટે આપણે શું દર્શાવીએ છીએ અહીંયા ક્ષાર સેતુ છે એ લગાવીએ છીએ સાથે સાથે તમને એવું પણ કીધું હતું કે જે કંઈ બંને વિદ્યુત ધ્રુવો છે એમને વોલ્ટમીટર વડે એક તાર મારફતે જોડવામાં આવે છે બરાબર વોલ્ટમીટર વડે શું કરવામાં આવે છે એક તાર મારફતે બંનેને જોડવામાં આવે છે બીજી વસ્તુ કે અહીંયા આપણે જે કંઈ એકલો અર્ધકોષ છે બરાબર એકલો અર્ધકોષ છે એમનો પોટેન્શિયલ મેળવી શકતા નથી તો એક મુદ્દો એ પણ નોટ કર્યા જેવો છે કે માત્ર અર્ધકોષનો બરાબર માત્ર અર્ધકોષનો પોટેન્શિયલ મેળવી શકતા નથી જો એક જ અર્ધકોષ હશે ને તો આપણે એમનો પોટેન્શિયલ મેળવી શકતા નથી બરાબર બીજી વસ્તુ કે કોષનો જે કંઈ વિદ્યુત કોષ છે બરાબર વિદ્યુત કોષનો આપણને પોટેન્શિયલ મળતો નથી પણ શું મળે છે તો કે પોટેન્શિયલ તફાવત મળે છે ઓકે કોષ છે જે કંઈ આપણો વિદ્યુત કોષ છે એમનો આપણને પોટેન્શિયલ તફાવત મળે છે અને માત્ર ને માત્ર જો અર્ધકોષ હશે તો એમનો આપણે પોટેન્શિયલ મેળવી શકતા નથી એમની સાથે બીજો કોઈ એક પ્રમાણિત વિદ્યુત ધ્રુવ જોડવો પડે છે ઓકે પ્રમાણિત વિદ્યુત ધ્રુવ તરીકે આપણે હાઇડ્રોજન વિદ્યુત ધ્રુવનો ઉપયોગ કરી શકીએ છીએ આ સિવાયના ઘણા વિદ્યુત ધ્રુવ છે એમનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ પણ માત્ર ને માત્ર એકલા અર્ધકોષનો આપણે પોટેન્શિયલ મેળવી શકતા નથી એટલે શા માટે આપણે હાઇડ્રોજન વિદ્યુત ધ્રુવ આના પછીનો ટોપિક એ જ છે પ્રમાણિત હાઇડ્રોજન વિદ્યુત ધ્રુવ બરાબર તો એ શોધવાની શા માટે જરૂર પડી તો માત્ર આપણે એકલા અર્ધકોષનો પોટેન્શિયલ શોધી શકતા નથી એટલે કોઈ એકલો અર્ધકોષ આપેલો હશે તો આપણે એમને કોની સાથે જોડીશું તો આપણે એમને હાઇડ્રોજન જે કંઈ પ્રમાણિત હાઇડ્રોજન વિદ્યુત ધ્રુવ છે એમની સાથે જોડીશું બરાબર એ વિદ્યુત કોષ સાથે જોડીશું પછી આપણે એમનો પોટેન્શિયલ મેળવીશું આગળ હવે કીધું છે કે દરેક વિદ્યુત ધ્રુવ વિદ્યુત વિભાજ્ય આંતર સપાટી પર ધાતુ આયન દ્રાવણમાંથી વિદ્યુત ધ્રુવ પર શું થાય છે નિક્ષેપિત થાય છે બરાબર નિક્ષેપિત થવાનું વલણ ધરાવે છે તેને ધનવીજભારિત બનાવવાનો પ્રયત્ન કરે છે આ જ સમયે વિદ્યુત ધ્રુવના ધાતુ પરમાણુઓને આયન તરીકે દ્રાવણમાં જવાનું વલણ હોય છે બરાબર વિદ્યુત ધ્રુવ પર ઇલેક્ટ્રોન શું કરે છે છોડી જાય છે જેથી તેને ઋણ વીજભારિત બનાવવાનો પ્રયત્ન કરે છે સંતુલને વીજભારનું અલગીકરણ હોય છે અને બંને એકબીજાની વિરુદ્ધ પ્રક્રિયાના વલણના આધારે દ્રાવણની સાપેક્ષમાં ધનભાર કે ઋણભાર ધરાવે છે ઓકે વિદ્યુત ધ્રુવ અને વિદ્યુત વિભાજ્ય દ્રાવણ આ બંને વચ્ચેનો જે કંઈ પોટેન્શિયલ તફાવત છે એમને આપણે કહેશું વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ જ્યારે અર્ધ પ્રક્રિયામાં સમાવિષ્ટ આયનોની સાંદ્રતા 1 હોય છે
बराबर, ત્યારે એમને આપણે શું કહેશું? તો કે પ્રમાણિત વિદ્યુત ધ્રુવ. તો પહેલા આપણે વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ ની ડેફિનેશન સમજી લઈએ. બરાબર, વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ સેમ અહીંયા વિદ્યુત કોસ પોટેન્શિયલ આવશે. તો ત્યાં અહીંયા ફક્ત એક જ શબ્દનો ફેર છે. અહીંયા વિદ્યુત ધ્રુવ છે ને ત્યાં વિદ્યુત કોસ હશે. જો વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ હોય તો એમની ડેફિનેશન શું થશે? તો કે વિદ્યુત ધ્રુવ અને વિદ્યુત વિભાજ્ય દ્રાવણ. ઓકે, મગજમાં લાઈટ થવી જોઈએ કે અહીંયા વિદ્યુત ધ્રુવ કોણ હતું ને વિદ્યુત વિભાજ્ય દ્રાવણ કોણ હતું. વિદ્યુત ધ્રુવ અને વિદ્યુત વિભાજ્ય દ્રાવણ વચ્ચેના પોટેન્શિયલ તફાવતને શું કહેવાય છે? તો કે વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ કહેવામાં આવે છે. જ્યારે આ જે કંઈ અર્ધ પ્રક્રિયા છે, બરાબર, આ જે કંઈ અર્ધ પ્રક્રિયા છે એ અર્ધ પ્રક્રિયાના શું? તો કે જે કંઈ પોટેન્શિયલ છે અર્ધ પ્રક્રિયાના પોટેન્શિયલ 1 વોલ્ટ જેટલા થાય ત્યારે તે જે કંઈ સેલ છે, બરાબર, જે કંઈ કોષ છે એમનો જે કંઈ તફાવત પોટેન્શિયલ છે એમને શું કહેશું આપણે? તો કે પ્રમાણિત, બરાબર, પ્રમાણિત વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ. બરાબર, પ્રમાણિત વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ છે એ આપણે એમને કહીએ છીએ. બરાબર, પોટેન્શિયલ 1 વોલ્ટ જેટલા થાય ત્યારે. નેક્સ્ટ, પ્રમાણિત વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ તરીકે ઓળખાય છે IUPAC પ્રણાલિકા મુજબ પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલને હવે પ્રમાણિત વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ પણ કહે છે. બરાબર, પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલ છે એમને શું કહેવાય છે? પ્રમાણિત વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ કહે છે. ગેલ્વેનિક કોષમાં જે અર્ધ કોષમાં ઓક્સિડેશન પ્રક્રિયા થાય છે તેને શું કહેવાય છે? એનોડ કહે છે. અને તેના દ્રાવણની સાપેક્ષમાં પોટેન્શિયલ ઋણ હોય છે. એનોડ પરનો પોટેન્શિયલ કેવો હોય છે? ઋણ હોય છે. અને કેથોડ પર કઈ પ્રક્રિયા થાય છે? હંમેશા રિડક્શન પ્રક્રિયા થાય છે. અને એમનો જે કંઈ પોટેન્શિયલ છે દ્રાવણની સાપેક્ષે જે કંઈ પોટેન્શિયલ છે એમના કરતાં કેવો છે? તો કે ધન પોટેન્શિયલ છે. બરાબર, આથી બંને ધ્રુવો વચ્ચે પોટેન્શિયલ તફાવત ઉદ્ભવે છે. અને જેવી સ્વિચને ચાલુ સ્થિતિમાં મૂકવામાં આવે ત્યારે ઋણ વિદ્યુત ધ્રુવથી ધન વિદ્યુત ધ્રુવ તરફ ઇલેક્ટ્રોનનો પ્રવાહ વહે છે. વિદ્યુત પ્રવાહનું વહન ઇલેક્ટ્રોનના પ્રવાહની દિશાથી વિરુદ્ધ દિશામાં થાય છે. ઓકે, ઇલેક્ટ્રોનનો પ્રવાહ કઈ દિશાથી કઈ દિશા? તો કે ઋણ દિશાથી, એટલે કે એનોડથી કેથોડ તરફ જાય છે. અને જે કંઈ વિદ્યુત પ્રવાહ છે એમનાથી ઉલટો, એટલે કે કેથોડથી એનોડ તરફ. બરાબર, ફરીથી એક વખત આપણે સમજી લઈએ કે જે કંઈ ઇલેક્ટ્રોન છે, બરાબર, આ આપણા બે પાત્ર છે. અહીંયા એક સળિયો હતો, અહીંયા કોઈ બીજો ધાતુનો વિદ્યુત ધ્રુવ હતો. આમને આપણે શું કીધું હતું? એનોડ કીધું હતું. અને અહીંયા આપણે આમને કેથોડ કીધું હતું. ઓકે, તો અહીંયા વોલ્ટમીટર લગાવેલું છે. હવે અહીંયા જે કંઈ ઇલેક્ટ્રોનનો પ્રવાહ છે, તમને કીધું કે ઋણ ધ્રુવથી એનોડ હંમેશા કેવો હશે? ઋણ હશે ને કેથોડ પ્લસ હશે. ઇલેક્ટ્રોનનો પ્રવાહ ઋણથી ધન તરફ, એટલે કે એનોડથી કેથોડ તરફ. ઓકે, એનોડથી કેથોડ તરફ, ઋણથી ધન તરફ. પણ આપણને ખબર છે કે જે કંઈ આપણો વિદ્યુત પ્રવાહ છે, કરંટનો જે કંઈ ફ્લો છે એ આમનાથી ઓપોઝિટ, એટલે કે ધનથી ઋણ અથવા તો કેથોડથી એનોડ તરફ હોય છે. ઓકે, તો આ આપણે જે કંઈ ગેલ્વેનિક કોષ હતો એમનું જે કંઈ હતું એ સમજ્યા. ઓકે, નેક્સ્ટ હજી તમને આપેલું છે કે ગેલ્વેનિક કોષના
બંને વિદ્યુત ધ્રુવો વચ્ચેના પોટેન્શિયલ. ઓકે, એક વિદ્યુત ધ્રુવ અને વિદ્યુત વિભાજ્ય દ્રાવણ આ બંને વચ્ચેનો જે કંઈ પોટેન્શિયલ તફાવત હતો એમને આપણે શું કીધું? વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ. હવે ગેલ્વેનિક કોષના બંને વિદ્યુત ધ્રુવો વચ્ચેનો જે કંઈ પોટેન્શિયલ તફાવત છે એમને આપણે કહેશું કોસ પોટેન્શિયલ. શું કહેશું? કોસ પોટેન્શિયલ. અને તે વોલ્ટમાં માપવામાં આવે છે. કેથોડ અને એનોડના વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલનો તફાવત એટલે કોસ પોટેન્શિયલ. તેને કોસનો કોસ ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ એટલે કે EMF તરીકે પણ આપણે દર્શાવીએ છીએ. જ્યારે કોષમાંથી કોઈ પ્રવાહ ખેંચવામાં આવતો નથી, હવે સ્વીકારેલ પ્રણાલિકા છે કે ગેલ્વેનિક કોષમાં એનોડને ડાબી બાજુ, બરાબર, એનોડને હંમેશા ડાબી સાઈડ અને કેથોડને હંમેશા જમણી બાજુ પર દર્શાવાય છે. ગેલ્વેનિક કોષને તેમાંની ધાતુ અને વિદ્યુત વિભાજ્ય દ્રાવણ વચ્ચે એક ઊભી રેખા દોરીને દર્શાવાય છે. આપણે સમજી જ ગયા છીએ, ક્ષાર સેતુ દર્શાવવા માટે આપણે શું કરીએ છીએ? બે ઊભી લાઈન દોરીએ છીએ. અને આ પ્રણાલિકા પ્રમાણે કોષનો પોટેન્શિયલ ધન હોય અને તેને જમણી બાજુના અર્ધકોષના પોટેન્શિયલ અને ડાબી બાજુના અર્ધકોષના પોટેન્શિયલમાંથી શું કરાય છે? બાદ કરાય છે. ઓકે, આખી પ્રક્રિયામાં શું કીધું કે જે કંઈ આપણે કોષનું નિરૂપણ જોયું હતું, બરાબર, સાંકેતિક નિરૂપણ કોષનું જોયું, એમાં આપણે શું જોયું? હા, તો આ ઓક્સિડેશન પ્રક્રિયા છે અને આ રિડોક્શન પ્રક્રિયા છે. તમને કીધું કે એનોડને જમણી ડાબી બાજુ દર્શાવે છે. આ પ્રક્રિયા આખી કઈ બાજુ થઈ હતી? એનોડ પર થઈ હતી ને. એટલે તમને શું કીધું છે કે જે કંઈ એનોડવાળી પ્રક્રિયા છે ડાબી બાજુ પર શું લખાય છે? એનોડની પ્રક્રિયા. આ ડાબી બાજુ થઈ. ઓકે, અને જે કંઈ કેથોડ છે એ કેથોડની પ્રક્રિયા હંમેશા કઈ બાજુ પર લખાય છે? જમણી બાજુ પર લખાય છે. અને એ આપણને ખબર જ છે કે એનોડ પર હંમેશા ઓક્સિડેશન પ્રક્રિયા થશે અને કેથોડ પર રિડક્શન પ્રક્રિયા થશે. કેમ કે આપણે નામ જ એવી રીતના આપ્યા હતા કે જ્યાં ઓક્સિડેશન પ્રક્રિયા થાય છે એમને એનોડ અને જ્યાં રિડક્શન પ્રક્રિયા થાય છે એમને આપણે કહેશું કેથોડ. ઓકે, તો આ આપણે અત્યાર સુધી એનોડ અને જે કંઈ કેથોડ છે એમના વિશે જોઈ ગયા, બરાબર. ત્યાર પછી જે કંઈ ક્ષાર સેતુ હતી એમને આપણે શેના વડે દર્શાવીએ છીએ? બે ઊભી લાઈન વડે. એમના પછી જે કંઈ તમને એવું કીધું છે કે એક ઊભી લાઈન, ઓકે, એ આપણે જોઈ ગયા. ઊભી, એક ઊભી લાઈન એટલે કે આવી રીતના દર્શાવતા હતા ને આપણે, ઝીંક પછી Zn+2 ને 21. એટલે કે અહીંયા જે ઝીંક સોલિડ છે, બરાબર, ઝીંક જે ધાતુ છે એ અને એમનું દ્રાવણ એ બંનેને અલગ કરવા માટે શું, કોને કોને? તો કે ઝીંક ધાતુ અને એમનું દ્રાવણ આમને અલગ કરવા માટે આપણે શું લગાવીએ છીએ વચ્ચે? તો કે એક લાઈન, બરાબર, એક ઊભી લાઈન અને બે અલગ અલગ અર્ધકોષને અલગ કરવા માટે આપણે વચ્ચે શું રાખીએ છીએ? ક્ષાર સેતુ. તો આજે કંઈ ઊભી બે લાઈન છે એ શું દર્શાવે છે? ક્ષાર સેતુ દર્શાવે છે. આ ઓક્સિડેશન પ્રક્રિયા છે, તદ્દન આનાથી ઉલટી રિડક્શન પ્રક્રિયા સેટ થાય છે. ફરીથી આપણે એમને દર્શાવવા માટે એક ઊભી લાઈનનો ઉપયોગ કરીએ છીએ. Cu+2 અને Cu સોલિડને દર્શાવવા માટે આપણે એક ઊભી લાઈનનો ઉપયોગ કરીએ છીએ. ઓકે, ધેન નેક્સ્ટ હવે આપણે જોઈએ એમને દર્શાવવા માટે આપણે ઈ સેલ બરાબર આપણે શું લખી શકીએ છીએ? E right - E left બે વિદ્યુત ધ્રુવો વચ્ચેના પોટેન્શિયલને આપણે કહેશું, બે વિદ્યુત ધ્રુવો વચ્ચેના પોટેન્શિયલને આપણે કહેશું ઇલેક્ટ્રોન કોસ પોટેન્શિયલ, બરાબર. કોસ પોટેન્શિયલની આપણે ડેફિનેશન આપી છે. તો શું કહી શકશું? બે વિદ્યુત ધ્રુવો વચ્ચેના પોટેન્શિયલ તફાવતને ઓકે
विद्युत ध्रुव पोटेंशियल कोने कहता हता? तो के विद्युत ध्रुव अने विद्युत विभाज्य वच्चेना पोटेंशियल तफावत ने। पण कोस पोटेंशियल कोने कहीए छीए? बराबर, सेल पोटेंशियल अथवा तो कोस पोटेंशियल छे ए आपणे कोने कहीए छीए? तो कोस पोटेंशियल छे ए आपणे बे विद्युत ध्रुव वच्चेना तफावतने, बराबर, बे विद्युत ध्रुव वच्चेना तफावतने। अथवा तो अमने बीजी भाषामां लखवुं होय तो आपणे शुं लखी शकीए? तो के एनोड अने केथोड वच्चेना पोटेंशियल तफावतने, बराबर, एनोड अने केथोड वच्चेना पोटेंशियल तफावतने आपणे शुं कहीए छीए? कोस पोटेंशियल। अथवा तो बे विद्युत ध्रुव, अहींया एनोड अने केथोड बंने विद्युत ध्रुव ज छे, बराबर ने? એટલે આપણે એમને કહીએ છીએ। આ સિવાય કે જે કંઈ કોસ પોટેન્શિયલ છે એમને આપણે બીજું કહી શકીએ છીએ ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ, બરાબર, એમને આપણે દર્શાવશું EMF। એને બીજું એમને કીધું છે કે આપણે એમને દર્શાવવા માટે કેવી રીતના દર્શાવીએ છીએ? તો કે ઈ સેલ આ આપણું કોસને દર્શાવવા માટે, બરાબર, પોટેન્શિયલ કોનો, કોસનો પોટેન્શિયલ એટલે કે કોસ પોટેન્શિયલ દર્શાવવા માટે આપણે આ સાઇનનો ઉપયોગ કરશું। યાદ રાખવાનું છે ઈ સેલ બરાબર ઈ રાઇટ માઇનસ ઈ લેફ્ટ, બરાબર, ઈ રાઇટ માઇનસ ઈ લેફ્ટ। ઓકે, આગળ હવે આપણે એક આ કોષ પ્રક્રિયા છે, બરાબર, આ જે કંઈ કોષ પ્રક્રિયા છે એ જોઈએ। CU સોલિડ એમાં અને જે કંઈ એજી પ્લસ છે, ઓકે, એમાંથી આપણને એક રિએક્શન મળે છે કે રિએક્શન આપણે લખી લઈએ CU સોલિડ પ્લસ એજી પ્લસ એમાંથી શું બને છે? તો કે CU પ્લસ ટુ પ્લસ ટુ એજી। પહેલાં તો આપણે આ જે કંઈ રિએક્શન છે આ આખી રેડોક્સ પ્રક્રિયા છે, ઓકે, કેવી રીતના ખબર પડી? તો કે અહીંયા સીયુમાંથી જે કંઈ ઝીરો છે એમાંથી પ્લસ ટુ થાય છે એટલે કે આ પ્રક્રિયા કે તો કે ઓક્સિડેશન, બરાબર, અને અહીંયા એજીમાંથી ઝીરો થાય છે તો આપણી કઈ પ્રક્રિયા થઈ? રિડક્શન પ્રક્રિયા થઈ। ઓકે, હવે આપણે આને સ્વતંત્ર રીતે ઓક્સિડેશન પ્રક્રિયા લખીએ અને રિડક્શન પ્રક્રિયા લખીએ। ચલો, પહેલાં આપણે ઓક્સિડેશન પ્રક્રિયા લખીએ કે જે એનોડ પર થાય છે, ઓકે। તો સીયુ, સીયુમાંથી શું થાય છે? સીયુ પ્લસ ટુ પ્લસ ટુ ઇલેક્ટ્રોન, આ આપણી પ્રક્રિયા થઈ ઓક્સિડેશનની। કઈ જગ્યાએ થશે? તો કે એનોડ પર પ્રક્રિયા થશે। એનોડને આપણે કઈ સાઈડ દર્શાવીએ છીએ? તો એનોડને આપણે દર્શાવશું ડાબી સાઈડ। ઓકે, આટલી વસ્તુ ખબર પડી ગઈ। સેકન્ડ નંબર પર આપણી રિએક્શન થાય છે રિડક્શન, એજી પ્લસ છે, ઓકે, સરસ, ચલો, એજી પ્લસ પ્લસ ઇલેક્ટ્રોન, બરાબર, એજી પ્લસ પ્લસ ઇલેક્ટ્રોન શું બને છે? આપણું એજી સોલિડ, આ એકવીસ છે, આ પણ એકવીસ છે અને આ સોલિડ છે, બરાબર। તો અહીંયા હવે ઇક્વેશનને બેલેન્સ કરવું પડશે, અહીંયા ટુ ઇલેક્ટ્રોન છે તો અહીંયા પણ ટુ ઇલેક્ટ્રોન લાવવા પડશે, એટલા માટે અહીંયા શું કરીએ છીએ? ટુ ઇલેક્ટ્રોન, એજી પ્લસ એટલે કે ટુ એજી પ્લસ, બરાબર, અને અહીંયા શું બની જશે? ટુ એજી, ટુ એજી પ્લસ પ્લસ ટુ ઇલેક્ટ્રોન અને આપણું બનશે ટુ એજી સોલિડ, બરાબર। ઓકે, આટલી વસ્તુ છે આપણી આ રીતની। આ જે કંઈ રિએક્શન થાય એ કઈ રિએક્શન થશે? આપણી રિડક્શન રિએક્શન થશે। કઈ જગ્યા પર થશે? કેથોડ પર થશે। અને આપણે એમને જે કંઈ સેલનું નિરૂપણ કરશું, મતલબ કે સેલ લખશું ત્યારે કઈ સાઈડ લખશું? જમણી બાજુએ લખશું। ચલો, હવે આપણે આમને સેલ પર લખી દઈએ, આનું સેલ કેવી રીતના લખી શકીએ? તો ઓક્સિડેશન પ્રક્રિયા થાય છે એટલે શું લખીશ? સીયુ, સીયુ પ્લસ ટુ, ઓકે, આ એકવીસ અને આ થશે સોલિડ, વચ્ચે ફરીથી ક્ષાર સેતુ આવશે, સાથે
હવે અહીંયા કઈ પ્રક્રિયા થાય છે તો કે એજી પ્લસ એમાંથી શું બને છે એજી બને છે બરાબર એજી પ્લસમાંથી શું બને છે એજી બને છે આ એક્વિયસ છે અને આ આપણું શું છે સોલિડ છે ઓકે આ રીતની આપણે આ રિએક્શન બતાવી દીધી હવે આપણને ઈ સેલ મળશે ઈ રાઈટ માઇનસ ઈ લેફ્ટ બરાબર ઈ રાઈટ માઇનસ ઈ લેફ્ટ આપણી પાસે ઇક્વેશન હતું ને શું હતું આપણે હમણાં જોયું ઈ સેલ બરાબર ઈ રાઈટ માઇનસ ઈ લેફ્ટ ચલો આપણે અહીંયા રાઈટ સાઈડ શું છે આ આપણી રાઈટ સાઈડ બરાબર તો રાઈટ સાઈડ શું છે એજી પ્લસમાંથી એજી બને છે ઓકે તો એ આપણે લખી દઈએ તો કે ઈ સેમાંથી શું બને છે તો કે એજી પ્લસમાંથી બને છે એજી માઇનસ ઈ લેફ્ટ તો શું લખી શકશું આપણે ઈ સીયુમાંથી બને છે સીયુ પ્લસ ટુ ઓકે તો આ આપણને આ કયો પોટેન્શિયલ થયો આ કયો પોટેન્શિયલ થશે આપણો રિડક્શન પોટેન્શિયલ અને આ કયો થશે તો કે ઓક્સિડેશન પોટેન્શિયલ બરાબર કેમ કે અહીંયા કઈ પ્રોસેસ થાય છે ઓક્સિડેશન એટલા માટે કયો પોટેન્શિયલ હશે ઓક્સિડેશન પોટેન્શિયલ સેમ અહીંયા રિડક્શન પોટેન્શિયલ થશે બરાબર તો આ રીતના આપણને ઈ સેલ છે એ મળે છે બરાબર આ આપેલું છે એજી પ્લસમાંથી એજી માઇનસ સીયુ પ્લસ ટુમાંથી સીયુ આગળ હવે જે કંઈ વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલનું માપન છે બરાબર એ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોશું ઓકે આ વિડીયોની અંદર આપણે શું જોયું તો કે સેલનું નિરૂપણ આપણે કેવી રીતના કરી શકીએ છીએ ઓકે એમને કેવી રીતના આપણે સાંકેતિક રૂપે દર્શાવી શકીએ છીએ જોયું બાકીનું જે કંઈ છે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોશું થેન્ક યુ